સુપર સહેલિયાથી હું નૈમિષા. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મહારાષ્ટ્રીયન આઇટમ દડપે પોહા. આ નામ કદાચ તમારી માટે નવું હશે, પણ હું 6 વર્ષ મહારાષ્ટ્રમાં રહી છું, એટલે આ નામ મારા માટે એકદમ જૂનું અને રેસીપી એકદમ સહેલી છે. ચાલો જોઈ રહીએ મારા કિચન. સૌથી પહેલાં આપણે પાતળા પૌવા લઈશું. અહીંયા મેં 2 બાઉલ પાતળા પૌવા લીધા છે. હવે તેની અંદર કાપેલી ડુંગળી નાખી દઈશું. પૌવા પલાળવાના નથી, કોરા જ પૌવા લેવાના. ને એમાં ડુંગળી નાખી દેવાની. ત્યારબાદ એમાં લીંબુનો રસ એડ કરી દઈશું. ખાંડ, લીંબુ અને ખાંડ એ કોમ્બિનેશન દરેક રેસીપીમાં સારું જ લાગે છે. ત્યારબાદ મીઠું. હવે આને આપણે સરસ રીતે હલાવી દઈશું. આ રેસીપી જેટલી સિમ્પલ છે એટલી જ મજેદાર છે. ક્યારેક કોકવાર ઓફિસમાંથી આવી અને ભૂખ લાગે તો તરત જ બની જતી હોય છે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. કમેન્ટ્સમાં લખજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને આ ટાઈપની ઇઝી ટુ કુક એન્ડ ફાસ્ટ ટુ ઇટ એ રેસિપીઝના જોનરમાં તમારે બીજી કોઈ રેસિપીઝ જોવી હોય તો કમેન્ટ બોક્સમાં મને ચોક્કસ કહેજો. હવે આને આપણે ઢાંકીને મૂકી દઈશું, જેથી પૌવા સરસ રીતે પલળી જશે. બીજી બાજુ કડાઈમાં આપણે તેલ લઈશું અને વઘારની તૈયારી કરીશું. વઘારમાં રઈ, જીરું, લીલા મરચાં, લીમડો અને શિંગદાણા, આ બધી વસ્તુ વઘારમાં જ નાખી દઈશું. સરસ રીતે શિંગદાણા ગુલાબી થાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું. ગેસ ધીમો રાખીશું. આ બાજુ જે બાઉલ આપણે બંધ કર્યો છે તેને ખોલી એકવાર ટોસ કરીશું. કોપરાનું છીણ આપણે એડ કરી દઈશું. મહારાષ્ટ્રીયન રેસીપી હોય એટલે કોપરું અને શીંગ એ બંને એના મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે. ફરીથી આપણે આને બંધ કરી થોડી વાર રહેવા દઈશું. ફટાફટ બનાવવા માટે ભૂખ લાગી હોય અને તરત કંઈક ચટપટું ખાવું હોય તો આ ટાઈપની જ રેસીપી પસંદ કરવી જોઈએ. કોપરું છે, શિંગદાણા છે અને પૌવા છે, એટલે હેલ્ધી પણ છે. ઓઇલ પણ ખૂબ ઓછું છે. હળદર એડ કરી દઈશું. તો આપણા શિંગદાણા ગુલાબી થઈ ગયા છે અને હવે આ આખો વઘાર આપણે પૌવામાં ટ્રાન્સફર કરીશું. હવે આપણે આને સરસ રીતે હલાવી દઈશું. ઝટપટ રેસીપી દડપે પોહા તૈયાર થઈ ગઈ છે. તમારી આજુબાજુ કોઈ મહારાષ્ટ્રીયન ફેમિલી રહેતું હોય તો એમને ચખાડજો. અને આ રેસીપી એકદમ મરાઠી રેસીપી બની છે. બસ આને હું હલાવીશ અને એનો કલર આવે ત્યાં સુધી. તો દડપે પોહા આપણા તૈયાર છે. ચાલો આપણે તેમાં ધાણા નાખી અને તેને ગાર્નિશ કરીએ.